नमस्कार विद्यार्थी मित्रों, धोरण 11 फिजिक्स में लास्ट लेक्चर ની અંદર આપણે પ્રકરણ નંબર 2 ની એ પુનરાવર્તન ની શરૂઆત કરી હતી, જેની અંદર સાર્થક અંકોના નિયમો થી લઈને એના દાખલા અને બીજા અન્ય પણ ટોપિક ના રિલેટેડ ના દાખલા પણ એ જોયેલા હતા. આજના લેક્ચર ની અંદર આપણે જે કે વિદ્યાર્થીઓના ડાઉટ એ આવેલા છે એના અકોર્ડિંગ ટુ આપણે એનું સોલ્યુશન તરફ આગળ વધીએ છીએ. બરાબર, એમાંનો ફર્સ્ટ ટ્રિક ન્યુમેરિકલ છે, જે છે જો થીટા 1 બરાબર 25.5 પ્લસ ઓર માઇનસ 0.1 ડિગ્રી સેલ્સિયસ અને થીટા 2 બરાબર 35.3 પ્લસ ઓર માઇનસ 0.1 ડિગ્રી સેલ્સિયસ હોય તો થીટા 1 પ્લસ થીટા 2 એ શોધી લાવવાના છે. એટલે કે આ બંને જે મૂલ્યો છે એ બંને મૂલ્યોનો એ સરવાળો કરવાનો છે. પણ થીટા 1 ની અંદર આ પહેલી વેલ્યુ છે એ થીટા 1 નું મૂળ વેલ્યુ છે, ઓરિજિનલ મૂલ્ય, અને આ જે છે એનું ત્રુટીનું મૂલ્ય છે. એ રીતે થીટા 2 ની અંદર આ જે છે એનું મૂલ્ય છે અને આ જે એની ત્રુટી છે. હવે એનો સરવાળો કરવાનો છે, એટલા માટે કેવી રીતે લખી શકાય? તો કે થીટા 1 પ્લસ થીટા 2 ઇઝ ઇક્વલ ટુ, બહુ સિમ્પલ અને ઇઝી મેથડ છે. એના માટે લખાય કેવું? તો કે થીટા 1 પ્લસ ઓર માઇનસ ડેલ્ટા થીટા 1 વચ્ચે ઓફિસરી નિશાની પ્લસ, થીટાની જગ્યાએ શું લખી શકાય? થીટા 2 પ્લસ ઓર માઇનસ ડેલ્ટા થીટા 2, એનું વ્યાપક સ્વરૂપ આપણે લખીએ છીએ. બરાબર, ધેન આફ્ટર આ દરેકની કિંમત જો છે એ એમ મૂકે, એ પહેલા આ સમીકરણને આપણે શું કરીએ? સોર્ટ આઉટ કરીએ. આને સોર્ટ આઉટ કરીએ તો આ થીટા થીટા વાળા પદ જે છે એને એક સાથે લખી શકાય, વચ્ચે પ્લસ છે એટલે એમ સાઈન નો એટલે કે નિશાની નો કોઈ પ્રોબ્લેમ નહીં આવે, અને ડેલ્ટા થીટા વાળો એ જે મુદ્દાઓ છે એ જે પોઈન્ટ છે એ ટર્મ અલગ લખી શકાય. ડેટ મીન્સ શું લખી શકાય? ડાયરેક્ટ થીટા 1 પ્લસ થીટા 2 વચ્ચે ઓફિશિયલી નિશાની એ શું આવશે? પ્લસ ઓર માઇનસ કોમન કર લઈએ છે તો પાછળ છે એટલે શું આવે? થીટા 1 ડેલ્ટા થીટા 1 પ્લસ ડેલ્ટા થીટા 2. થીટા 1 ની કિંમત આવશે 25.5 વત્તા થીટા 2 ની કિંમત આવશે 35.3 વચ્ચે પ્લસ ઓર માઇનસ એઝ ઇટ ઇઝ. ડેલ્ટા થીટા 1 આવશે 0.1 પ્લસ ડેલ્ટા થીટા 2 આવશે એ પણ 0.1. અન્ડરસ્ટુડ? આ એક મહત્વનો પોઈન્ટ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનો. આ બંનેનો શું કરી દેવાનો? સરવાળો. પોઈન્ટ પછી નો 5 અને 3 લખેલા થશે 8, આગળ 25 અને 35 કેટલા થશે? 60.8 પ્લસ ઓર માઇનસ 0.1 પ્લસ 0.1, જવાબ શું બને? 0.2, જે તમારો થીટા 1 પ્લસ થીટા 2 નો એ આન્સર મળી ગયો છે. તેમ કહેવાય, એકમ લખવો તો શું લખાય? ડિગ્રી સેલ્સિયસ છે, એટલા માટે આપેલ જવાબ પણ એ તમને શાની અંદર મળશે? સેલ્સિયસ માં મળશે. કોઈ ઉતાવળ કરવાની જરૂર નથી. આ રીતે સમજી વિચારીને એ તમારે પ્રોપર વેમાં દાખલો સોલ્વ કરવાનો હોય છે. બરાબર, હવે માની લો કે કદાચ તમને અહીંયા પ્લસ નહીં કરવાનું કહ્યું અને માઇનસ કરવાનું કહ્યું છે. થીટા 1 માઇનસ થીટા 2 આ રીતે તમને પૂછ્યો છે પ્રશ્નનો જવાબ. તો જવાબ ની અંદર કરેક્શન ક્યાં આવે? અહીંયા માની લો કે પ્લસ ની જગ્યાએ શું પૂછ્યું તમને? માઇનસ. તો અહીંયા બી પ્લસ ની જગ્યાએ જવાબમાં શું આવે? માઇનસ. હવે ઉતાવળ કરવાની જરૂર નથી, અહીંયા પ્લસ ની જગ્યાએ જવાબ શું લખવાનું? માઇનસ. વોટ અબાઉટ ધીસ? ટ્રુટી ની અંદર આઈધર ઇટ્સ અ પ્લસ વેલ્યુ ઓર ઇટ્સ અ માઇનસ વેલ્યુ. ટ્રુટીમાં પ્લસ હોય કરવાનો હોય કે માઇનસ કરવાનો હોય, અને ટ્રુટીઓનો તો શું કરવાનું? હંમેશા સરવાળો જ કરવાનો. જે તમે સરવાળ્યા અને ત્રુટીઓના સંયોજન ની અંદર તમે સરવાળ્યા અને બાદબાકીનો નિયમ શીખ્યા હતા કે ત્રુટીમાં નિરપેક્ષ ત્રુટી બંનેની હોય, એ બંને ત્રુટીનો સરવાળો કે બાદબાકી કોઈ બી ટર્મ તમે વચ્ચે કરતા હોય, પણ ત્રુટીઓનો તો હંમેશા સરવાળો જ એ કરવાનો થાય. ક્લિયર? એટલે અહીંયા તમારો જવાબમાં શું આવશે? માઇનસ. એના એકોર્ડિંગ ટુ એ તમારો આન્સર અહીંયા થોડો ચેન્જ થઈ જશે. હવે અહીંયા ઓબ્વિયસલી જવાબ શાની અંદર આવશે? નેગેટિવ સાઇન ની અંદર આવશે, માઇનસ ફોર્મેટમાં આવશે. 25 માંથી 35 બાદ કરવાના, 25.5 માંથી 35.3 એ શું કરવાના? બાદ કરવાના. એપ્રોક્સિમેટલી તમારો જવાબ મળશે 9.2, પણ એટલું કેવું મળશે? માઇનસમાં મળશે. માઇનસમાં થોડુંક સમજી વિચારીને એ તમારે આગળ વધવાની જરૂર પડે. 9.8 માઇનસ શું આવશે? 9.8 પ્લસ ઓર માઇનસ 0.2 ડિગ્રી સેલ્સિયસ, જે તમારો થીટા 1 માઇનસ ઓફ થીટા 2 નો જવાબ તમને મળે.
ओके तो आ बधी બાબતોને થોડું થોડું ધ્યાન રાખીને એ સમજવાનો એ પૂરેપૂરો પ્રયત્ન કરવાનો ખ્યાલ આવી ગયો તો આ રીતે તમારો એક ન્યુમેરિકલ એ સોલ્વ થાય તો મિત્રો નેક્સ્ટ જે ટોપિક છે એ છે દળનું માપન નેક્સ્ટ જુદા જુદા ભૌતિક રાશિઓના માપક્રમની વાત કરીએ એમાં આપણે લંબાઈ શીખ્યા હતા દળનું માપન શીખ્યા હતા અને સમયનું માપન શીખ્યા હતા એની અંદર અત્યારે જે ટોપિકને આપણે રિકવર કરીએ છીએ એ છે દળનું માપન જેનો આપણે રિવાઇઝ કરવા જઈએ છે દળનું માપન શીખવું હોય તો પહેલા પેલું તો દળ કોને કહેવાય દળને બીજા શબ્દમાં દ્રવ્યમાન તરીકે પણ લખી શકીએ છે તો દળ કોને કહેવાય તો પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને એ શું કહેવામાં આવે છે દળ અથવા તો તેનું દ્રવ્યમાન કહે છે પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને તેનું દળ અથવા દ્રવ્યમાન તરીકે ઓળખી શકાય છે દળ એ પદાર્થનો મૂળભૂત ગુણધર્મ છે દળ એ પદાર્થનું મૂળભૂત ગુણધર્મ છે એનો મતલબ એવો કે કોઈ પણ દળ રહિત પદાર્થ શક્ય જ નથી કોઈ એવો પદાર્થ હોય જ નહીં કે જેનું દળ ના હોય દળ તો એ પદાર્થનો મૂળભૂત એ ગુણધર્મ છે તેમ કહેવાય આ બધું વસ્તુ સમજવાની તેનો એકમ SI એકમ દરેકને ખબર છે જે શું લખીએ છીએ આપણે કિલોગ્રામ છે જેની સંજ્ઞા છે સ્મોલ કેજી તેનો SI એકમ કિલોગ્રામ છે પદાર્થનું દળ એની પરિસ્થિતિ પદાર્થની સ્થિતિ અથવા દબાણ કે તાપમાન પર આધારિત નથી પદાર્થની સ્થિતિ બદલાય અથવા પદાર્થનું દબાણ વધે પદાર્થનું તાપમાન બદલાય તો એના માટે દળનો કોઈ ફરક ના પડે દળ તો જે છે એઝ ઇટ ઇઝ એ રહેતો હોય છે તેમ કહેવાય બરાબર એટલે એક મહત્વનો પોઈન્ટ સમજવા ત્યારબાદ છે આપણે બીજું એક શીખ્યા છે વન યુ યુ એટલે તો કે એટોમિક માસ યુનિટ કહે છે ન્યુક્લિયર ભૌતિક વિજ્ઞાન ની અંદર નાના નાના ખૂબ જ નાના નાના તત્વ અણુઓ પરમાણુઓનું તમારે દળ માપવું હોય તો એનું જે દળ મેઝરમેન્ટ છે ને એ શાની અંદર કરતા હોય છે યુમાં યુને કહેવાય યુનિફાઈડ એટોમિક માસ યુનિટ ક્લિયર તો એની તમારી કિંમત એ કેટલી લખી શકીએ છીએ આપણે તો કે 1.66 × 10⁻²⁷ કિલોગ્રામ 1.66 × 10⁻²⁷ કિલોગ્રામ જે 1U એટલે કે યુનિફાઈડ એટોમિક માસ યુનિટ નો એ શું છે કિંમતનું મૂલ્ય છે તેમ કહી શકાય બરાબર એટલે આ મહત્વનો પોઈન્ટ એ પણ ધ્યાનમાં રાખવાનો અને વ્યાખ્યા બોલ્યું હોય તો આ જે છે ને એ કાર્બન C6 12 ના 12મો ભાગ છે ના પરમાણુનો અથવા તો દ્રવ્યમાનનો 12મો ભાગ એટલે કે 1/12 નો ભાગ છે જે એટોમિક માસ યુનિટની એટલે કે 1U ની કિંમત એ તમારી ડિફાઈન કરે છે તેમ કહી શકાય બરાબર એટલે આ મુદ્દો પણ ખાસ ધ્યાનમાં રાખો જો એની વ્યાખ્યા થઈ ગઈ એનો મૂળભૂત ગુણધર્મ છે એ બી કહ્યું કે કોઈ પણ પદાર્થ એ દળ વગર એ દળ રહિત છે એનો એકમ થઈ ગયો ત્યારબાદ એ કોઈ પણ વસ્તુ પર આધારિત નથી એવું કહેવામાં આવે છે ત્યારબાદ ન્યુક્લિયર ભૌતિક વિજ્ઞાનની અંદર આપણે દ્રવ્યમાનની એકમની ચર્ચા કરીએ તો એ શું આવે છે 1U એટલે કે યુનિફાઈડ એટોમિક માસ યુનિટ વડે આપણે એને દર્શાવ્યું છે નેક્સ્ટ દળનું માપન કેવી રીતે કરી શકાય દળ હોય કોઈ પણ પદાર્થનું આપણે દળ માપવું છે તો એ દળના માપન માટે આપણે કયા સાધનનો ઉપયોગ કરીએ છીએ એના તરફ આગળ જઈએ દળનું માપન કોઈ પદાર્થના દ્રવ્યમાન માપન માટે આપણે સામાન્ય તુલાનો ઉપયોગ કરીએ છીએ તુલા એટલે તમને ખબર જ છે ત્રાજવું કહીએ છીએ સામાન્ય તુલાનો આપણે એ પદાર્થનું દળ મેઝરમેન્ટ માટે ઉપયોગ કરતા હોઈએ છીએ પણ માનો કે ખૂબ મોટા મોટા તંત્રો છે માનો કે કોઈ તારાઓનું વજન માપવું છે પૃથ્વીના અથવા ગ્રહોનું વજન માપવું છે
તો એના માટે તમે કેવી રીતે મેઝરમેન્ટ કરી શકો? ખૂબ મોટા મોટા પદાર્થો છે વિશ્વમાં, તો એના માટે તો કે તારાઓ, ગ્રહો વગેરેનું દ્રવ્યમાન ધ્યાન રાખજો ખાસ. એના માટે તમારે બળનું સમીકરણ યાદ કરવું પડે. વગેરેનું દ્રવ્યમાન માટે ઇક્વેશન કયું યાદ રાખવાનું? ગુરુત્વાકર્ષી બળ. આ સમીકરણ તમે આગળ શીખશો 100%. જે સમીકરણ છે એફ બરાબર જી ઇન્ટુ એમઈ, એમઈ એટલે માસ ઓફ અર્થ, પૃથ્વીનું દળ, મલ્ટીપ્લાયડ બાય એમ, એમ એટલે પદાર્થનું દળ, ના છેદમાં જી એમઈ અપોન આર સ્ક્વેર. આર સ્ક્વેર એટલે બે પદાર્થ વચ્ચેનું અંતર, ધ્યાન રાખજો. આ બરાબર એનો શું થશે? વર્ગ. આપણે આ સ્મોલ એમ, સ્મોલ એમ એટલે પદાર્થનું દળ, એ મારું શોધવું છે. તો સ્મોલ એમને મારે શું બનાવી દેવાના? સૂત્ર કરતા, એમને કરતા બનાવો. આર સ્ક્વેર ક્યાં જાય? ગુણાકારમાં. જી એમઈ ક્યાં આવે? ભાગાકારમાં. તો સમીકરણ શું આવે? એફ આર સ્ક્વેર ના છેદમાં જી એમઈ. આ સમીકરણ પરથી, આ સમીકરણ પરથી મોટા મોટા પદાર્થોનું દળ એ શોધી શકાય છે. ઇક્વેશનનો તમારે યુઝ કરવો પડે. એના માટે એ પદાર્થ વચ્ચે લાગતું ગુરુત્વાકર્ષણ બળ ખબર હોવી જોઈએ, પદાર્થનું એ પૃથ્વીથી અંતર ખબર હોવી જોઈએ, અને ધેન આફ્ટર જી, જી સાર્વત્રિક મૂલ્ય છે, તે તમે આગળ ભરવાના 6.67 × 10⁻¹² ન્યૂટન પર મીટર સ્ક્વેર, ન્યૂટન મીટર સ્ક્વેર અપન કેજી સ્ક્વેર. સાર્વત્રિક અચળાંક છે એ આગળ જોઈશું. પણ એક ઇક્વેશન તમને એ ખબર હોવી જોઈએ. આ સમીકરણ પરથી જ તમે એ ઇક્વેશન પરથી ગ્રહોનું, તારાઓ જેવા મોટા મોટા પદાર્થોનું દળ શોધી શકો છો. માની લો કે અણુઓ પરમાણુઓની વાત કરવી હોય, અણુ પરમાણુના ઘટક કણો ના દળ માટે, લો હવે ના ના ના, આ તો બહુ મોટા મોટાની વાત થઈ. હવે બહુ નાના નાના એકદમ અતિ સૂક્ષ્મ, જે તમે હાથમાં પકડી બી ના શકો, નરી આંખે જોઈ બી ના શકો, મૂકવાર તો એવા ઘટક કણના દળ શોધવા હોય તો એના માટે માસ સ્પેક્ટ્રોગ્રાફ, માસ સ્પેક્ટ્રોગ્રાફ નામના, અથવા તો માસ સ્પેક્ટ્રોગ્રાફ નો ઉપયોગ કરીએ છીએ, જેમાં વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રને અંદર આપણે આ ગતિમાન વિદ્યુત ભાર માટે ત્રિજ્યા અને દળ એ કેવા હોય છે એ સમપ્રમાણમાં હોય છે, એના એકોર્ડિંગ આપણે માસ સ્પેક્ટ્રોગ્રાફ નો મદદથી એ નાના નાના પરમાણુ અણુઓનું પણ એ આપણે દળ શોધી શકીએ છીએ. તો એક આ મહત્વનો પોઈન્ટ તમારે એ ખાસ ધ્યાન રાખીને એ સમજી લેવાનો હોય. તો હવેનો નેક્સ્ટ અને વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ તરફ આગળ વધીએ, જેનું નામ છે પારિમાણિક વિશ્લેષણ. પારિમાણિક વિશ્લેષણ, ફર્સ્ટ ઓફ ઓલ પ્રોબ્લેમ એવો થાય કે પારિમાણિક વિશ્લેષણ ને એટલે શું કહેવાય, એ રીતનો ઉપયોગ શું? તો પારિમાણિક સૂત્રનો, પારિમાણિક સૂત્રનો ઉપયોગ કરી, જે આપણે પારિમાણિક સૂત્ર લખીએ ને, એમ એલ ટી ના ઘાતમાં જે કઈ પરિમાણ લખીએ છે અને જે સમીકરણ બને છે, એ સમીકરણનો ઉપયોગ કરી ભૌતિક વિજ્ઞાનના પ્રશ્નોના ઉકેલ મેળવવાની પદ્ધતિને શું કહેવામાં આવે છે? પારિમાણિક વિશ્લેષણ કહે છે. ક્લિયર? આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. પારિમાણિક સૂત્રનો ઉપયોગ કરીને ભૌતિક વિજ્ઞાનને જે કઈ પ્રશ્નો આવતા હોય એ પ્રશ્નોનો ઉકેલ મેળવવાની પદ્ધતિને પારિમાણિક વિશ્લેષણની રીત કહે છે. પ્રશ્ન ઉભો થાય કે આનો અને ઉપયોગ શું, આ પારિમાણિક વિશ્લેષણનો યુઝ શું? પારિમાણિક વિશ્લેષણની મદદથી કોઈ એક ભૌતિક રાશિના બે અલગ અલગ એકમ પદ્ધતિઓની અંદર, એટલે કે બે જુદી જુદી એકમ પદ્ધતિઓ માટે એક જ ભૌતિક રાશિનો સંખ્યાત્મક સંબંધ મેળવવો હોય તો મેળવી શકાય. કોઈ પારિમાણિક સૂત્રને ધ્યાનમાં રાખીને અથવા કોઈ સમીકરણ લખ્યું છે, મારો એફ બરાબર એમ એક ઇક્વેશન આપ્યું, આ સમીકરણ સાચું છે કે ખોટું છે એ પારિમાણિક સૂત્રનો ઉપયોગ કરીને આ રીતની મદદથી તમે એનો યથાર્થતા ચકાસી શકો કે સાચું છે કે ખોટું છે. આપણે પ્રશ્નો અગાઉ ભણ્યા હતા કે આપેલ સમીકરણ પારિમાણિક દ્રષ્ટિએ સાચું છે કે ખોટું છે, તો એ કઈ રીતે આપણે ચકાસીએ છીએ? વિશ્લેષણની મદદથી. બરાબર. આ રીતે ત્રીજું
આનો આનો યુઝ કરીને તમે કોઈ પણ સમીકરણના પારિમાણિક સૂત્રો વચ્ચેનો સંબંધ મેળવી શકો. બે સૂત્રો વચ્ચેનો સંબંધ તમારે મેળવવો હોય તો એ પણ, એના પરથી સમીકરણ મેળવવું હોય તો એ પણ મેળવી શકાય. એટલે યુઝ એના એ ઘણા છે એવું કહી શકાય. તો આને યુઝ થતું હોય એવો કોઈ પોઈન્ટ આપણે આગળ લઈએ તો જોઈએ, બે જુદી જુદી એકમ પદ્ધતિઓ માં કોઈ ભૌતિક રાશિ વચ્ચે સંખ્યાત્મક સંબંધ મેળવો. સંખ્યાત્મક સંબંધ મેળવો એટલે કે ભૌતિક રાશિ તો આપણે એક જ લઈએ છે અને એ ભૌતિક રાશિના બે અલગ અલગ પ્રકારના એકમ પદ્ધતિ પરથી એનો વેલ્યુએશન, મતલબ એનો રિલેશન મેળવો જોઈએ. ધારો કે આપણે એક ઇક્વેશન લઈ લઈએ, ધારો કે કોઈ ભૌતિક રાશિ, ધારો કે ભૌતિક રાશિ તરીકે એ કઈ છે તો કે બળ, એફ ફોર્સ. બળનું પારિમાણિક સૂત્ર તમને ખબર હોવી જોઈએ, એમ રેસ ટુ વન, એલ રેસ ટુ વન, ટી રેસ ટુ માઇનસ ટુ, એમ વન એલ વન ટી માઇનસ ટુ. હવે સાહેબ સમજો કે આને આપણે એમકેએસ પદ્ધતિમાં લખીએ અને એની બીજી પદ્ધતિ લખીએ સીજીએસ પદ્ધતિ. તો જયારે આપણે એને એમકેએસ માં લખીએ, એમકેએસ એટલે મીટર કિલોગ્રામ સેકન્ડ, એને કન્વર્ટ કરીએ છીએ સીજીએસ માં, સેન્ટીમીટર ગ્રામ સેકન્ડમાં, તો આપણે એમકેએસ ની અંદર એમ લખીશું, એલ લખીશું અને ટી લખીશું. એમ એટલે શાની અંદર હશે તો કે કિલોગ્રામમાં, એલ એટલે શાની અંદર હશે તો કે મીટરમાં, સમય શાની અંદર હશે તો કે સેકન્ડમાં. એના માટે આપણે સીજીએસ એકમ આને હું બહુ લખીએ, આ વન એમ, વન એલ અને વન ટી માટે. તો વન એમ ને આપણે એ જ વસ્તુ સીજીએસ માં લખવું હોય તો કેટલા લખાય, એક કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ, તો કે 10^3 એમ એવન એવા શું લખી શકાય, ગ્રામ. આ એમકેએસ સામે સીજીએસ. વન મીટર 10^2 એટલે કે 100 સેન્ટીમીટર, એલ એવન એવા શું લખી શકાય, સેન્ટીમીટર. અને છેલ્લે વન ટી, ટી એટલે સેકન્ડમાં, સામે શું આવે છે ભાઈ, સેકન્ડ, સેકન્ડ એટલે શું લખી શકાય, 10^0. કોઈ બાર ની ગીરો ઝીરો જવાબ શું આવે, 1 × t, શાની અંદર લખાય, સેકન્ડમાં. એટલે આ બધી વેલ્યુ શું છે તો કમ્પેરેટિવલી વેલ્યુ છે. આ શું છે, એમકેએસ ની, એની સામે સીજીએસ ફોર્મેટમાં તમે આ રીતે એને લખી શકો છો, બતાવી શકો છો. તો તમારે આ બળનું ઇક્વેશન એક એકમ પદ્ધતિમાંથી બીજી એકમમાં લઈ જવું હોય તો એને કેવી રીતે દર્શાવી શકાય સમજી લેજો ખાસ. હવે આ ટેબલ જે બનાવ્યું છે એ ટેબલનો ઇઝી ફોર્મેટમાં એ તમારે યુઝ કરવાનો છે. એના માટે ઇક્વેશન તમે મૂકો કેવી રીતે, તો કે આ બાજુ બળ એમ વન એલ વન ટી માઇનસ ટુ, આ એમકેએસ પદ્ધતિ છે, સામે સીજીએસ માં હુબહુ એના માટે જ વેલ્યુએશન લખો. પણ એમ માટે શું લખવા પડે, 10^3 કેમ, કારણ કે સીજીએસ છે એટલે 10^3 ગુણ્યા એલ, એલ માટે કેટલા લખવા પડે, 10^2 ગુણ્યા ટી માટે કેટલા લખવા પડે, 10^0 લખો ના લખો ચાલે, 10^0 પાછળ પારિમાણિક સૂત્ર તો એમનું ને એમનું જ આવવાનું, એનું એ જ આવવાનું, એમ રેસ ટુ વન, એલ રેસ ટુ વન, ટી રેસ ટુ માઇનસ ટુ. ખ્યાલ આવ્યો, કમ્પેરેટિવલી કિંમત વેલ્યુએશન છે, આ એમકેએસ પદ્ધતિ છે, આ સીજીએસ છે. હવે 10^3 સોર્ટ આઉટ કરો, 10^3, 10^2, 3 ને 2 5, 10^3 થઈ ગઈ 5 ઘાત, આ બાજુ એમ રેસ ટુ વન, એલ રેસ ટુ વન, ટી રેસ ટુ માઇનસ ટુ, આ બાજુ એમ રેસ ટુ વન, એલ રેસ ટુ વન, ટી રેસ ટુ માઇનસ ટુ, આ બાજુ એમકેએસ. એમકેએસ ની અંદર બળનો એકમ છે ન્યૂટન, ડેટ મીન્સ અહીંયા શું લખી શકાય, 1 ન્યૂટન બરાબર. સીજીએસ ની અંદર બળનો એકમ છે ડાઇન, ડેટ મીન્સ આગળ કેટલી રકમ છે, 10^5, અહીંયા શું છે, ડાઇન. તમે આ જે ઇક્વેશન લખ્યું એમકેએસ માટે, એમકેએસ કોનું ઇક્વેશન થાય છે, ન્યૂટન નું. આ ઇક્વેશન લખ્યું સીજીએસ માટે એ કોનું થાય છે, ડાઇન. બોથ આર સેમ, મતલબ કે એના પરિમાણ તો કેવા છે સેમ, પણ એની વેલ્યુ જુઓ, 1 ન્યૂટન બરાબર કેટલા થાય છે, 10^5 ડાઇન. આ તમને રિલેશન ખબર પડે. અને કોરસ્પોન્ડિંગ રિવર્સ લખવું હોય, 1 ડાઇન બરાબર લખવું હોય તો
एक नाइन बराबर तो दस ની પાંચ ઘાત રિવર્સ થઈ જાય, રિવર્સ થઈ જાય એટલે દસ ની માઇનસ પાંચ ઘાત શું થઈ જાય, ન્યૂટન. એક આ વસ્તુ પણ તમારે ધ્યાન રાખવાની, રાખીને કામ કરવા બરાબર. તો તમે જોઈ શકો છો એ શબ્દ વસ્તુ તમે ક્લિયરલી સમજી શકો છો કે આ એક એકમમાંથી બીજા એકમમાં અને નાના એકમમાંથી મોટા એકમમાં એ તમે આરામથી સિમ્પલ વેમાં એ કન્વર્ટ કરી શકો છો. તો આ રીતે પારિમાણિક વિશ્લેષણની મદદથી કોઈ પણ કિંમતને એક એકમમાંથી બીજા એકમમાં એ ફેરવી શકીએ છીએ. તો મિત્રો હવે આપણે પારિમાણિક વિશ્લેષણની મદદથી જે પણ કઈ શીખ્યા, જે મેથડ શીખ્યા એ મેથડ નો ઉપયોગ કરીને એક નવો એક ન્યુમેરિકલ જોઈએ છે, જે છે ઉદાહરણ નંબર 2.17. ટેક્સ્ટબુક ની અંદર જ છે, રકમ વાંચીએ, રકમ યોગ્ય રીતે સમજી લઈએ, તેન આફ્ટર તમારો દાખલો ગણવાનો રીત એકદમ ઈઝી થઈ જશે બરાબર. તો આપણે ધ્યાનપૂર્વક રકમને જોઈએ. ધારો કે કોઈ સાદા લોલકનો આવર્તકાળ, આવર્તકાળને આપણે કહીએ છીએ કેપિટલ ટી, ટાઈમ પીરિયડ ઇંગ્લિશમાં કહીએ તો આવર્તકાળ. લોલકને એક દોલન, એક સંપૂર્ણ દોલન કરવા માટે જે સમય લાગે એને આવર્તકાળ કહીએ છીએ. તો એ આવર્તકાળ ત્રણ વસ્તુ પર આધારિત રાખે છે. શું? તો કે પહેલું લોલકની લંબાઈ, બીજું ગોળાનું દળ અને ત્રીજું ગુરુત્વ પ્રવેગ જી પર આધારિત હોય તો. એટલે કે આવર્તકાળની કિંમત આ ત્રણ વસ્તુ પર આધારિત હોય તો પરિમાણની રીત એટલે કે પરિમાણિક વિશ્લેષણની રીતનો ઉપયોગ કરીને આવર્તકાળનું શું મેળવી લાવવાનું છે, સૂત્ર મેળવી લાવવાનું છે, આવર્તકાળનું સમીકરણ મેળવી લાવવાનું છે. એટલે કે કેપિટલ ટી બરાબર ઇક્વેશન તમારે શોધી લાવવાનું. આવર્તકાળને કેપિટલ ટી કહેવાય. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણને એવું કીધું છે કે આવર્તકાળ એની લંબાઈ એલ, એનું ગોળાનું દળ એમ અને ગુરુત્વ પ્રવેગ જી પર આધારિત છે. એટલે આવર્તકાળની કિંમત આ ત્રણ વસ્તુ પર આધારિત છે. ધેટ મીન્સ યુ કેન ઓલ્સો રાઇટ લાઈક ધેટ T is proportional to lambai L, dot M, and G C. L dot M dot G. કોઈ ભી લખી શકાય. Understood? તો આ રીતે તમે valuations કરી શકો. હવે એનો મતલબ કે T ની કિંમત આ ત્રણ પર આધારિત છે. ત્રણ માંથી કોઈ ભી કિંમત એક બદલાશે તો ઓબ્વિયસલી T ની આવર્તકાળની કિંમતમાં 100% ફરક પડશે જ. પણ આ ટી એ આવર્તકાળ આ ત્રણના કેટલા પરિમાણ સાથે સંકળાયેલી છે એવું નહીં કહ્યું. એટલે તમારે અહીંયા એના પરિમાણ, પરિમાણ મતલબ કે એની ઘાત ધારવી પડે. આપણે એલ ની ઘાત ધારીએ છીએ, એ એમ ની ઘાત ધારીએ છીએ, બી જી ની ઘાત ધારીએ છીએ, સી એ બી સી જે છે એના શું છે, લંબાઈ દળ અને ગુરુત્વ પ્રવેગના પરિમાણ છે. વાત પૂરેપૂરી ધ્યાન રાખીને શીખજો, સમજજો બરાબર. તે કામ આ પોઈન્ટ ધ્યાનમાં રાખજો. ચલંગ દૂર કરીએ તો આપણને ખબર છે કોઈ એક શું આવે, અચળાંક. અચળાંક તરીકે આપણે શું લઈએ છીએ, કે ઇન્ટુ એલ રેસ ટુ એ, એમ રેસ ટુ બી, જી રેસ ટુ સી. જરૂરી નથી કે તમે જી ને વચ્ચે લો, એમને પાછળ લો, તમે તે કરી શકો છો, એમાં કોઈ ડિફરન્સ નથી. એ બી સી ઘટ જ્યાં ત્યાં ધાર્યું હોય, મતલબ કે એલ રેસ ટુ બી ધારો તો એ વાંધો નથી. તમે ક્યાંય વસ્તુ કોઈ આ સ્ટેપ અંદર ગુણાકારમાં જ એટલે આમ તેમ તમે કરી શકો છો, ક્રમનો નિયમ બદલી શકો છો, એમાં કોઈ ફરક ના પડે. નેક્સ્ટ, હવે પરિમાણની રીતનો ઉપયોગ કરવાનો છે. મતલબ કે બંને બાજુ એને શું લખી દો, તમે પરિમાણ લખી દો. અહીંયા તમારું સમીકરણ ત્યારે જ બનશે જયારે તમે એ બી સી ની કિંમત શું કરો, શોધી લાવો. જો એ બી સી ની કિંમત તમને પ્રોપર મળી ગઈ, એ કિંમત અહીંયા મૂકી દેશો, તમારું આવર્તકાળનું સૂત્ર એ તમને મળી જશે. મગજ થોડું ક્લિયર એક્યુરેટ રાખજો બરાબર. ચાલો તો હવે આપણે બંનેના બંને બાજુ પારિમાણિક સૂત્ર લખવાના. પારિમાણિક સૂત્ર લખતા હવે સમય આ બાજુ આવર્તકાળ છે, આવર્તકાળનું તો પારિમાણિક સૂત્ર શું થાય, ટી રેસ ટુ વન, એમ રેસ ટુ ઝીરો, એલ રેસ ટુ ઝીરો, ટી રેસ ટુ વન ઇઝ ઇક્વલ ટુ. અચળ જે છે એના પરિમાણ ન હોય, અચળના પરિમાણ ન હોય એટલે અચળની પરિમાણ લખવાની જરૂર જ નથી. એલ, એલ એટલે લંબાઈ, લંબાઈ એટલે એલ રેસ ટુ વન, એની કેટલી ઘાત, એક ઘાત છે. એમ, એમ એટલે દળ, દળ એટલે એમ રેસ ટુ વન, એની કેટલી ઘાત છે, બે ઘાત છે. જી, જી એટલે ગુરુત્વ પ્રવેગ, એનો એકમ થાય મીટર પર સેકન્ડ સ્ક્વેર. મીટર એટલે એલ રેસ ટુ વન, સેકન્ડ સ્ક્વેર એટલે રેસ ટુ માઇનસ ટુ, એની કેટલી ઘાત છે, તો કે સી ઘાત છે. આ પોઈન્ટ ધ્યાનમાં રાખવાનું. હવે આ બાજુ તો એઝ ઇટ ઇઝ રહેશે, એમ રેસ ટુ ઝીરો, એલ રેસ ટુ ઝીરો, ટી રેસ ટુ વન ઇઝ ઇક્વલ ટુ. આ બાજુ ઘાત અંદર અંદર ગુણી નાખો એટલે એલ રેસ ટુ વન ઇન્ટુ એ, એટલે એલ રેસ ટુ એ
m raise to 1 into b એટલે m raise to b અહીંયા આ જે c છે એ બંને સાથે ગુણાશે મતલબ કે l raise to c multiplied by t raise to minus of 2c then perfection સાથે હોવું જોઈએ now m raise to 0 l raise to 0 t raise to 1 એવા ને એવા mlt ના ફોર્મેટમાં આપેલ સમીકરણને શું કરી દો ગોઠવી દો mlt મતલબ કે પહેલા m છે તો m raise to શું લખો b ત્યારબાદ એલ અહીંયા છે એલ અહીંયા છે આધાર સરખો હોય તો ઘાતનો સરવાળો ડેટ મીન્સ શું થાય એલ ઇઝ ટુ એ પ્લસ સી ક્લિયર અને ટી એક જ છે જે કેટલા છે ટી રેસ ટુ માઇનસ ઓફ ટુ સી જો આ બાજુ એમ એલ ટી આ બાજુ એમ એલ ટી અને વચ્ચે શું છે બરાબર આધાર સરખા હોય સામ સામે તો એના ઘાતક પણ કેવા થાય એક સરખા થાય એટલે સામ સામે ઘાતાંક શું કરવાના સરખાવતા ઘાતાંક સરખાવો એટલે પરફેક્ટલી જોજો એમ ની ઘાત એમ સાથે સરખાવવાની એલ ની ઘાત એલ સાથે સરખાવવાની ટી ની ઘાત ટી સાથે સરખાવવાની એમ રેસ ટુ ઝીરો છે એમ રેસ ટુ બી છે તો ઓબ્વિયસલી બી ની એમ ની એમ સાથે સરખાવો તો શું મળે બી બરાબર ઝીરો બીજું એલ રેસ ટુ ઝીરો છે એલ રેસ ટુ એ પ્લસ સી છે તો બીજું શું મળે એ પ્લસ સી બરાબર ઝીરો ને ત્રીજું ટી રેસ ટુ વન છે ટી રેસ ટુ માઇનસ ટુ સી છે તો માઇનસ ટુ સી ઇઝ ઇક્વલ ટુ વન જો એક કિંમત તો મળી ગઈ બી બરાબર ઝીરો બીજી કિંમત અહીંયાથી મળશે સી જે છે એના કરતા બનાવો માઇનસ સામે જાય માઇનસ એક ના છેદમાં બે ક્યાં આવે નીચે એટલે બીજી કઈ કિંમત મળી ગઈ તમને સી ની હવે રહી કઈ કિંમત એ ની તો સી ની કિંમત માઇનસ વન બાય ટુ અહીંયા મૂકો તો એ બરાબર કિંમત ને સામે લઈ જાવ તો માઇનસ સી થાય અહીંયા માઇનસ માઇનસ જવાબ શું થઈ જશે પ્લસ તો એ બરાબર કિંમત તમારી કેટલી બની જશે એક દ્વિતીયાંશ એ બી અને સી સી ત્રણે ત્રણ ની કિંમત આને આપી દો ઇક્વેશન નંબર વન તો એ સમીકરણ એક ની અંદર શું કરી દો મૂકી દો તો લખવાનું સમીકરણ એક માં કિંમત મૂકતા હવે ઉતાવળ ના કરતા સમીકરણ એક લખો ટી ઇઝ ઇક્વલ ટુ કે એવાને એવા એલ ઇઝ ટુ એ છે એ બરાબર કેટલા મળ્યા છે વન હાફ એટલે એલ ઇઝ ટુ કેટલા લખવાના વન હાફ એમ રેસ ટુ બી છે બી બરાબર કેટલા મળ્યા જુદો ઝીરો એટલે એમ રેસ ટુ શું લખવાના ઝીરો અને જી રેસ ટુ સી છે સી બરાબર માઇનસ વન હાફ છે તો સી જી ઇઝ ઇક્વલ ટુ માઇનસ જી રેસ ટુ માઇનસ વન બાય ટુ કોઈ પણ ની ઘાત ઝીરો તો જવાબ શું થઈ જાય વન થાય એટલે એને કાઢી નાખવાનો લખવાની જરૂર નથી ડેટ ફોર ટી ઇઝ ઇક્વલ ટુ કે ઇન્ટુ એલ રેસ ટુ કેટલા રહ્યા વન બાય ટુ મલ્ટીપ્લાય બાય જી રેસ ટુ માઇનસ વન બાય ટુ ને નીચે લઈ જઈએ તો માઇનસ ઘાત નીચે જાય તો પ્લસ થઈ જાય એટ મીન યુ કેન ઓલસો રાઇટ લાઈક ધીસ જી રેસ ટુ વન બાય ટુ જો ઉપર વન બાય ટુ નીચે વન બાય ટુ કોમન લખ્યું હોય તો લખાય લખી શકાય જી કે ઇન્ટુ એલ અપન જી ને કેટલી લખી દેવાય વન બાય ટુ કોઈ પણ ની ઘાત વન બાય ટુ હોય ને તો એમ જગ્યાએ તમે શું લખી શકો છો વર્ગમૂળ ડેટ મીન્સ યુ કેન રાઇટ ઓલસો હિયર ટી ઇઝ ઇક્વલ ટુ કે અંડર રૂટ ઓફ એલ અપન જી ક્લિયર તો આ આવર્તકાળનું સમીકરણ તમને મળ્યું તેમ કહેવાય પ્રાયોગિક ધોરણે કે ની કિંમત તમને કેટલી મળે કે પ્રયોગ દરમિયાન પ્રયોગ પરથી અચળાંક કે બરાબર વેલ્યુ કેટલી મળે છે ટુ પાય મળે છે એટલે ટુ પાય કિંમત તમે અહીંયા મૂકો તો ટી બરાબર સમીકરણ શું બને ટુ પાય અંડર રૂટ ઓફ એલ અપન જી જે માંગેલ આવર્તકાળનું સમીકરણ બને છે તેમ કહી શકાય ઓકે તો શું લખ્યું શું આપેલું આપેલું ત્રણ નો સંબંધ આપેલો ત્રણ ના સંબંધ પરથી તમે એની એબીસી ઘાત ધારી પરિમાણ ધાર્યા ત્યારબાદ બંને બાજુ શું લખી દીધા પારિમાણિક સૂત્ર પારિમાણિક સૂત્ર લખીને તમે સિમ્પ્લિફિકેશન આપ્યું બંને ઇક્વલ થયા એટલે ઘાતોને શું કરી દીધા સરખાઈ દીધા ઘાતો પરથી આપણને એબીસી ની કિંમત અહીંથી મળી ગઈ એબીસી ની કિંમત સમીકરણ એક માં મૂકી સમીકરણને સિમ્પ્લિફિકેશન આપતા ગયા કિંમત જે મળી તમારો જવાબ તો આ રીતે સમગ્ર પોઈન્ટ તમે ધ્યાનપૂર્વક શીખી શકો છો